આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચેતર વસાવાના કોર્ટે જામીન મંજૂર કર્યા છે, પરંતુ તેમના જે બીજા પત્ની છે શકુંતલાબેન અને અન્ય જે ત્રણ આરોપીઓ છે તેમના હજુ જામીન મંજૂર નથી થયા. ત્યારે ધારાસભ્ય ચેતર વસાવાને જામીન મળ્યા છે, છતાં પણ તેઓ હાલ રાજપીપળાની જેલમાંથી બહાર નહીં આવે. ત્યારે આપણી સાથે ચેતરભાઈ વસાવાના જે બીજા પત્ની છે વર્ષાબેન છે, એમની સાથે વાત કરશું. વર્ષાબેન, ચેતરભાઈ આ નિર્ણય કેમ કર્યો, ખાસ કે જામીન મળી ગયા છે કેમ નથી બહાર આવવા માંગતા? હવે જામીન તો મળી ગયા છે, પરંતુ અમુક શરતો છે. નર્મદા જિલ્લામાં અને ભરૂચ જિલ્લામાં પ્રવેશ બંધી છે, એટલે અને બીજું કે શકુંતલાબેનના જામીન નથી થયા, એમની સુપ્રીમ કોર્ટમાં બે દિવસ પછી તારીખ છે, એટલે શકુંતલાબેનનું થશે પછી ચેતરભાઈ પણ બહાર આવશે, એટલે શકુંતલાબેનના બે દિવસ પછી છે, એટલે એ પ્રમાણે એની પ્રોસિજર છે. આ બધાની વચ્ચે જે ચેતરભાઈ છે એમની સાથે તમારે મુલાકાત પણ થઈ હતી, તમે જે જેલમાં છે ત્યારે મુલાકાત માટે ગયા હતા, તો ભરૂચ લોકસભાની જે સીટ છે એમને લઈને તે કેટલા મક્કમ છે, તેઓ ચૂંટણી લડવા માગે છે કે શું એમનું આયોજન શું છે જેલમાંથી બહાર આવ્યા બ્યા? અમે મુલાકાત માટે ગયા હતા. ભરૂચ લોકસભાની ચૂંટણી તો ચેતરભાઈ લડવાના જ છે, એટલે એ પ્રમાણેની તૈયારીઓ તો ચાલુ જ છે અમારી. અમે ગામડે પણ જઈએ છીએ, લોકોને સમજાવીએ છીએ, એટલે અમારી તૈયારીઓ તો ચાલુ જ છે અને ભરૂચ લોકસભાની ચૂંટણી ચેતરભાઈ લડશે. પરંતુ બેન, જે ગઠબંધન છે આમ આદમી પાર્ટીનું અને ઇન્ડિયાનું, શરૂઆતમાં જ્યારે ચેતરભાઈ વસાવા સામે જ્યારે કેસ થયો ત્યારે કોંગ્રેસના અનેક નેતાઓ તેમના સમર્થનમાં હતા, પરંતુ હવે જે કોંગ્રેસના નેતાઓના જે બયાન આવી રહ્યા છે કે કોંગ્રેસ જે છે એ મજબૂત છે ભરૂચ લોકસભા સીટ અને ગુજરાતની અંદર, આમ આદમી પાર્ટી જે છે વિધાનસભાની ચૂંટણીમાં જેટલું આમ આદમી પાર્ટી મજબૂત હતી તે નથી, એમનું સંગઠન વિખરાઈ ગયું છે ને ઘણા જે આમ આદમી પાર્ટીના કાર્યકરો તો હવે કોંગ્રેસમાં આવી ગયા છે. આવા જે બયાનો છે એને લઈને કોંગ્રેસ એવું કહે છે કે કોંગ્રેસે કોંગ્રેસને સમર્થન ચેતરભાઈ આપવું જોઈએ, એ શું કહેશો તમે? એ તો હવે ચેતરભાઈ જ્યારે આવશે ને ત્યારે જ ખબર પડશે ચેતરભાઈનું લોકોને શું કહેવું છે તે, એટલે. પણ ચેતરભાઈ લોકસભાની ચૂંટણી તો લડવાના તો છે જ. આમ આદમી પાર્ટીમાંથી લડશે કે કોંગ્રેસના? આમ આદમી પાર્ટીમાંથી જ લડશે. તો આમ આદમી પાર્ટીમાંથી તે લડવા માંગે છે, પરંતુ જે કોંગ્રેસના નેતા છે મુમતાઝબેન છે કે એમને પણ જાહેર કર્યું છે કે તે પણ લોકસભાના ઉમેદવાર છે, મુમતાઝબેનને તમે શું કહેવા માગો છો, એમનું સમર્થન માગો છો કે એમને શું કહેવા માગો છો આ બાબતે કે એમને ચૂંટણીમાં ઊભું રહેવું જોઈએ કે ચેતરભાઈને સમર્થન આપવું જોઈએ? આમ જોવા જઈએ તો મુમતાઝબેને ચેતરભાઈને સમર્થન આપવું જોઈએ, પરંતુ એ પોતે પણ ઊભા રહેવા માગે છે, તો તમે શું એમને મેસેજ આપવા માગો છો? મુમતાઝબેનને તો હું એ જ મેસેજ આપવા માગું છું કે ચૈતરભાઈને તમે સમર્થન કરો, કેમ કે ચૈતરભાઈ ભરૂચ લોકસભા સીટ લડવા માટેનું નામ જાહેરાત થઈ ગયેલું છે, એટલે ચૈતરભાઈને સપોર્ટ કરો એવી જ અમે અપીલ કરીએ છીએ. કોંગ્રેસના નેતાઓ જે છે એમના બયાનો એવા આવતા હોય છે કે આમ આદમી પાર્ટી જે વિધાનસભા કરતા અત્યારે એમનું જે મજબૂતાઈ ઘટી છે અને ખાસ કરીને આમ આદમી પાર્ટી ડેડિયાપાડા શાકબારા સિવાય બીજે ક્યાંય નથી ભરૂચ લોકસભામાં, એ બાબતે શું કહેશો? હવે આમ આદમી પાર્ટીમાંથી ચેતરભાઈને વિધાનસભામાં 1 લાખથી વધારે મત આ ડેડિયાપાડા વિસ્તારમાં મળ્યા છે, એટલે ભરૂચ લોકસભામાં પણ ચેતરભાઈ આમ આદમી પાર્ટી પરથી જ લડશે. બીજું વર્ષાબેન, કે જ્યારે ચેતરભાઈ સામે જ્યારે કેસ થયો ત્યારબાદ તમને ભારતીય જનતા પાર્ટીના કોઈ નેતા મળવા આવ્યા કે એમની સાથે કોઈ મુલાકાત થઈ, અથવા તો ચેતરભાઈ જ્યારે જેલમાં છે ત્યારે એમની સાથે કોઈ મુલાકાત કરવા માટે નેતાઓ તમને આવ્યા કે કોઈ બીજા નેતાને મળ્યા છે? ના, કોઈ નથી આવ્યા મળવા માટે, વિરોધી પાર્ટી વાળા તો કોઈ નથી. કોઈ નથી આવ્યા. બીજું કે વર્ષાબેન, ચેતરભાઈ અત્યારે હજુ જ્યારે બહાર આવશે ત્યારે પણ તમે જે છેલ્લા કેટલાય સમયથી કઈ રીતે પ્રજાનો સંપર્ક કરી રહ્યા છો ને ચૂંટણીનો પ્રચારમાં તમે પણ લાગી ગયા છો, તો કેવી રીતે ચેતરભાઈનો પ્રચાર તમે કરી રહ્યા છો? હવે કોઈ પણ ગામડામાં મરણ પ્રસંગ હોય, લગ્ન પ્રસંગ હોય, ત્યાં હું મારાથી ટાઈમ જેટલો નીકળે એ પ્રમાણે એડજસ્ટ કરીને હું લોકોની વચ્ચે જાઉં છું, અને લોકોને પણ લોકો પણ સામેથી મને આમ પૂછવા માટે આવે છે કે આગળનું કઈ રીતનું છે, સાહેબનું ક્યારે થશે, એ રીતે મેસેજ જાણવા માટે આવે છે, એટલે લોકોનો પણ અમને સારો સપોર્ટ મળે છે, એટલે ગામડામાં પણ સારો પ્રતિસાદ છે. ચેતરભાઈ, તમને જ્યારે મુલાકાત જ્યારે થઈ એમની, તમે જ્યારે જ્યારે મળવા ગયા તો તમને ખાસ કઈ રીતે રાજકીય વાત કહેતા હતા અને ફેમિલીને કેવી રીતે ટેકલ કરવાની વાત કહેતા હતા? હવે આપણે લોકોને પણ સારી રીતે આમ સમજાવવાના છે કે આ કોઈ
ફેમિલીની લડાઈ નથી, એક કે આ મારી પોતાની લડાઈ નથી, લોકો માટે અવાજ ઉઠાવ્યો છે, લોકો માટે આ બધા મુદ્દા ઉઠાવ્યા છે, એટલા માટે આજે અમે જેલમાં છે. એટલે લોકોને પણ આ બધી માહિતી ખબર છે, એટલે લોકોમાં પણ વધારે આક્રોશ છે અને ચૈતરભાઈને સપોર્ટ કરે છે. હાલમાં જે છેલ્લો સવાલ વર્ષાબેન, કે હાલમાં જે કોર્ટનો ચુકાદો આવે છે એમને જામીનને લઈને, હવે આગળ શું કામગીરી રહેશે અને કયા કયા મુદ્દાને લઈને આગળ તમે વધશો? હવે જામીન તો મળી ગયા છે, પરંતુ અમુક શરતો છે તે નાબૂદ થાય એના માટેની કાર્યવાહી અમે અમારી કાર્યવાહી આગળ ચાલુ. ખાસ કઈ કઈ જે શરતો જે છે? હવે ભરૂચ નર્મદામાં પ્રવેશ બંધી આપેલી છે અને ખાસ જે છે તે અમારે ભરૂચ લોકસભા લડવાની છે, એટલે એના માટેની એના માટે જ આ ભરૂચમાં પ્રવેશ બંધ છે, એના માટેની જ કાર્યવાહી અમે આગળ કરીશું. તો કેટલો વિશ્વાસ તમને હવે ન્યાયતંત્ર પર છે? ન્યાયતંત્ર પર તો પૂરો ભરોસો છે, અમને ભરોસો હતો એટલે આજે અમને સેશન કોર્ટમાંથી પણ જામીન મળ્યા છે, એટલે અમને પૂરો ભરોસો છે. તો આ હતા આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચેતર વસાવાના પત્ની વર્ષાબેન. તેમણે કહ્યું કે જે જામીન તો મળ્યા છે, પરંતુ જે શરતો જે છે, ખાસ કરીને નર્મદા જિલ્લામાં પ્રવેશબંધી, ભરૂચમાં જે એમને રહેઠાણ નહીં રાખી શકે, એ તમામ જે મુદ્દાઓ છે તેને લઈને તેમની આગળની લડત ચાલુ રહેશે. સાથે સાથે જે તેમણે કહ્યું કે ભરૂચની લોકસભાની ચૂંટણી ચેતરભાઈ ચોક્કસથી જ લડવાના છે અને તે પણ આમ આદમી પાર્ટીમાંથી લડશે. ધનેન્દ્ર પેપરવાલા, ગુજરાત તક, નર્મદા.